dear friends. તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે ઇનાન્શિયોમર, ડાયસ્ટેરિયોમર અને મિઝો કમ્પાઉન્ડ વિશે વાત કરેલી હતી. ડાયસ્ટેરિયોમર કોને કહેવાય, મિઝો કમ્પાઉન્ડ કોને કહેવાય એના વિશે. આજના લેક્ચરની અંદર આપણે જોવાનું છે ઇનાન્શિયોમરના ટાઈપ. ઇનાન્શિયોમરના બે ટાઈપ છે, તમને ખબર છે. કઈ રીતે એને ઓળખી શકાય એના વિશે વાત કરશું. ત્યાર પછી નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર, એટલે કે કોઈ તમને પદાર્થ આપી દીધો છે, માની લો કે આ બંધારણ આપી દીધું છે, આના સ્ટીરિયો આઇસોમર કેટલા શક્ય છે એના માટેના કેટલાક સૂત્ર છે. કેમ કે ઘણી વખત એવા ક્વેશ્ચન પૂછાતા હોય છે, ડાયરેક્ટ તમને બંધારણીય સૂત્ર આપી દે અને એના ઉપરથી પૂછી શકે કે આના સ્ટીરિયો આઇસોમર કેટલા થશે. આ સિવાય નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર માં બીજું એક જ્યોમેટ્રિકલ આઇસોમર જોવાની પણ અલગ રીત છે. જ્યોમેટ્રિકલ આઇસોમર કઈ રીતે નક્કી થાય આ સૂત્રો ઉપરથી એની પણ આપણે વાત કરશું. અને આ પૂરું થાય સ્ટીરિયો આઇસોમરની સંખ્યા, ત્યાર પછી લાસ્ટ જે આપણો આઇસોમરિઝમનો ટોપિક હશે એ હશે કન્ફોર્મેશનલ આઇસોમર. તો આવો સ્ટાર્ટ કરીએ પહેલા ઇનાન્શિયોમરના ટાઈપ. તો ઇનાન્શિયોમરના મિત્રો બે ટાઈપ છે. એક છે ઇરિથ્રો ઇનાન્શિયોમર, બીજું છે થ્રીઓ ઇનાન્શિયોમર. ફર્સ્ટ ઇરિથ્રો ઇનાન્શિયોમર અને સેકન્ડ થ્રીઓ ઇનાન્શિયોમર. તો આવો જોઈએ ઇરિથ્રો ઇનાન્શિયોમર શું છે. ઇરિથ્રો ઇનાન્શિયોમર એટલે એવા ઇનાન્શિયોમર કે જેમાં સમાન સમૂહ આડી લાઈન પર એક જ દિશામાં આવેલા હોય. મતલબ તમે ઇનાન્શિયોમરના ટાઈપ ઓળખવા માટે ઊભી લાઈનનો ઉપયોગ કરવાનો નથી, માત્ર આડી લાઈનના સમૂહ જોવાના રહેશે. આડી લાઈન પર સમાન સમૂહ એક જ દિશામાં આવેલા હોય. જેમ કે ફર્સ્ટ એક્ઝામ્પલ છે આપણી પાસે, આની અંદર આડી લાઈન બે જોવા જાવ તો આડી લાઈન ઉપર H અને Cl છે, બીજી આડી લાઈન ઉપર H અને Br છે. તો Cl Br બંને અલગ અલગ છે, સમાન છે બે હાઇડ્રોજન. તો આ બંને હાઇડ્રોજન એક જ ડાયરેક્શનની અંદર આવેલા છે. આનો નાનો ઇનાન્શિયોમેરિક પેર એટલે આની મિરર ઇમેજ. જો આની તમે મિરર ઇમેજ બનાવશો તો કંઈક આ પ્રકારની મિરર ઇમેજ આવશે અને તમે ચેક કરી શકો છો આ મિરર ઇમેજ બંને સુપર નોન સુપર ઇમ્પોઝિબલ થશે. ઇનાન્શિયોમરની ડેફિનેશન કે ઇનાન્શિયોમર કોને કહેવાય એનું ક્લાસિફિકેશન આપણે ભણેલા છીએ. ઇનાન્શિયોમર એટલે એવી એક પેર છે જેના બંને પદાર્થ એકબીજાની મિરર ઇમેજ હોય અને નોન સુપર ઇમ્પોઝિબલ હોવા જોઈએ. તો આ બંને મિરર ઇમેજ પણ થશે મિત્રો અને નોન સુપર ઇમ્પોઝિબલ પણ થશે. મતલબ બંને ઇનાન્શિયોમેરિક પેર છે, એકબીજાના ઇનાન્શિયોમર છે. આ બંને ઇનાન્શિયોમરની અંદર જે સમાન સમૂહ છે આડી લાઈનના એક જ દિશામાં આવેલા છે. મતલબ અહીંયા લેફ્ટ સાઈડ છે, અહીંયા રાઈટ સાઈડ છે, એક જ ડાયરેક્શનમાં આવેલા છે. તો બંને ઇનાન્શિયોમર કેવા થશે? ઇરિથ્રો ઇનાન્શિયોમર. જ્યારે થ્રીઓ ઇનાન્શિયોમરની અંદર શું હોય છે કે આ જે સમાન સમૂહ છે વિરુદ્ધ દિશામાં અલગ અલગ દિશામાં આવેલા ન હોય. સોરી, અલગ અલગ દિશામાં આવેલા હોય, એક જ દિશામાં ન આવેલા હોય. અલગ અલગ દિશા એટલે કઈ રીતે નક્કી કરશો? એક સમૂહ જમણી બાજુએ હોય તો બીજો સમૂહ ડાબી બાજુએ આવશે. જો થ્રીઓ ઇનાન્શિયોમર સમાન સમૂહ આડી લાઈન પર વિરુદ્ધ દિશામાં આવેલા હોય, જેમ કે અહીંયા બે પેર આપણને આપેલી છે, બંને એકબીજાની મિરર ઇમેજ છે, સાથે સાથે નોન સુપર ઇમ્પોઝિબલ છે, તમે ચેક કરી શકો છો. બંને એકબીજાના ઇનાન્શિયોમર થશે. અહીંયા જે સમાન સમૂહ છે હાઇડ્રોજન એ વિરુદ્ધ દિશામાં મતલબ ડાબી જમણી દિશામાં આવેલા છે, એનો જે ઇનાન્શિયોમેરિક પેર મળશે એમાં પણ વિરુદ્ધ દિશાની અંદર હશે. તો આ બંને ઇનાન્શિયોમેરિક પેર કયા પ્રકારની થશે? થ્રીઓ ઇનાન્શિયોમર. જ્યારે એક જ દિશામાં સમૂહવાળી પેર કેવી થશે? ઇરિથ્રો ઇનાન્શિયોમર. બીજું જે ખાસ સમજવાનું છે, માની લો કે આ ચાર બંધારણ આપેલા છે અને આમાંથી આપણને વિવિધ અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન પૂછે છે. ફર્સ્ટ ક્વેશ્ચન છે 1 અને 2 એકબીજાના શું છે? ઓપ્શનમાં તમારે ઇરિથ્રો થ્રીઓમાં જવાનું નથી, ખાલી ઓપ્શનમાં આઇડેન્ટિકલ ઇનાન્શિયોમર, મિઝો અને ડાયસ્ટેરિયોમર આટલું જ છે. ઓકે, ચલો મિઝો પણ કાઢી નાખો. આઇડેન્ટિકલ, ઇનાન્શિયોમર અને ડાયસ્ટેરિયોમર, આ ત્રણમાંથી આ બે વચ્ચેનો રિલેશન શું થશે? 1 અને 2. તો તમને ખબર જ છે ઇનાન્શિયોમર. 3 અને 4 નો રિલેશન કયો? તો એ પણ શું થવાના છે? એકબીજાના ઇનાન્શિયોમર. પણ
હવે તમને ક્વેશ્ચન પૂછે 1 અને 3 એકબીજાના શું છે? 1 and 3 એકબીજાના શું છે? તમે અલગથી બંનેના બંધારણ બનાવીને જોઈ શકો છો, અથવા તો અહીંયા RS વિન્યાસ નક્કી કરી દો, અહીંયા પણ RS વિન્યાસ નક્કી કરી દો, એના ઉપરથી તમારો આન્સર લાવો. તમે આન્સર લાવવાનો પ્રયત્ન કરશો. RS અહીંયા ડિફાઇન કરવાના, અહીંયા પણ RS વિન્યાસ આપવાના. RS વિન્યાસ આપતા તમને આવડે જ છે. એના ઉપરથી 1 અને 3 નો રિલેશન જોયો છે આપણે. તમારો આન્સર આવશે ડાયસ્ટીરિયોમર. જ્યારે પણ કોઈ ઇરિથ્રો ઇનાન્શોમર હોય, ખાસ સમજવા જેવો પોઈન્ટ છે, યાદ રાખવાનો, જ્યારે પણ કોઈ ઇરિથ્રો ઇનાન્શોમરની પેર હોય એની કમ્પેરિઝન તમે થ્રીઓ ઇનાન્શોમેરિક પેર સાથે કરો તો એ બંને હંમેશા એકબીજાના ડાયસ્ટીરિયોમર જ આવશે. ફરીથી કહી દઉં છું, જ્યારે પણ ઇરિથ્રો ઇનાન્શોમરની પેર એની કમ્પેરિઝન તમે થ્રીઓ ઇનાન્શોમરની પેર સાથે કરો તો એ બંને હંમેશા એકબીજાના ડાયસ્ટીરિયોમર જ આવશે. મતલબ કે તમે એક અહીંથી ઉપાડો અને બીજો અહીંથી ઉપાડો તો બંને એકબીજાના ફરજિયાત શું થશે? ડાયસ્ટીરિયોમર. બરોબર, અહીંયા લખી દઉં છું 1 and 2. પહેલા તો ઇનાન્શોમર લખી દો. ઇનાન્શોમર એની અંદર શું આવશે? 1 and 2 એકબીજાના ઇનાન્શોમર છે. 3 and 4 એકબીજાના ઇનાન્શોમર છે. પછી બીજું જે રિલેશન આપો છે એ છે ડાયસ્ટીરિયોમર. ડાયસ્ટીરિયોમરમાં શું હોઈ શકે? 1 3 1 4 એકબીજાના ડાયસ્ટીરિયોમર થાય. એ જ રીતે 2 3 2 4 એ પણ એકબીજાના ડાયસ્ટીરિયોમર થાય. 1 3 1 and 3, પછી આવશે 1 and 4, પછી આવી શકે 2 and 3 અને આવી શકે 2 and 4. બરાબર, આ એકબીજાના ડાયસ્ટીરિયોમર આવશે. ફરીથી એકવાર, ઇરિથ્રો ઇનાન્શોમર કોને કહેવાય? સમાન ગ્રુપ એક જ દિશામાં. થ્રીઓ ઇનાન્શોમર સમાન ગ્રુપ વિરુદ્ધ દિશામાં. અને તમે કોઈ ઇરિથ્રો ઇનાન્શોમર પેરમાંથી એક ઉપાડો અને થ્રીઓ ઇનાન્શોમર પેરમાંથી એક ઉપાડો તો બંને એકબીજાના હંમેશા ડાયસ્ટીરિયોમર થશે. આ તો ઇનાન્શોમરનું ક્લાસિફિકેશન. ત્યાર પછીનો જે આપણે નેક્સ્ટ પોઈન્ટ સમજવા જઈ રહ્યા છે એ છે નંબર ઓફ ઇનાન્શોમર. આમાં કઈ એટલું બધું ખાસ હાર્ડ છે નહીં, આરામથી તમે સમજી શકો એવો પોઈન્ટ છે. પછી સ્ટીરિયો આઇસોમરની આપણે ગણતરી કરવાની છે, નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર. એના માટે 3 સૂત્ર યાદ રાખવા પડશે. કોઈ એવો પદાર્થ હોય કે જેની અંદર એના છેડા અસમાન હોય. આપણે ખાલી લખીએ છીએ એવું કે છેડા અસમાન, પરંતુ એકચ્યુઅલમાં આપણે આખો કમ્પાઉન્ડ જોશું. એક્ઝામ્પલ સમજશો એટલે તમને આઈડિયા આવી જશે. બીજું છે અસમાન છેડા માટે સ્ટીરિયો આઇસોમરની સંખ્યાનું સૂત્ર છે આપણી પાસે 2:n, જ્યાં n શું છે? સ્ટીરિયો સેન્ટર. n શું છે? તો કે સ્ટીરિયો સેન્ટર. સ્ટીરિયો સેન્ટર કઈ રીતે ઓળખવું એ તમને ખ્યાલ હશે. અવકાશ ક્રિયાશીલ સેન્ટર એવું પણ કહેવામાં આવે છે. સ્ટીરિયો સેન્ટર પદાર્થની અંદર કઈ રીતે ઓળખી શકાય? જેની સાથે 4 ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા હશે, ત્યાંથી સ્ટીરિયો આઇસોમરિઝમ થઈ શકે. અથવા તો જીઆઈ તમે જે ભણ્યા, જીઆઈ ની અંદર ભણી ગયેલા હશો કે જીઆઈ કઈ રીતે નક્કી થાય કે કયો પદાર્થ જીઆઈ દર્શાવશે કે નહીં, એના માટે પણ તમે સ્ટીરિયો સેન્ટર નક્કી કરતા હતા. બરાબર, ખ્યાલ હશે તમને. એવો પાઇબોન્ડ કે જેની સાથે એવો દ્વિબંધ કે જેની સાથેનો કાર્બન આ કાર્બન સાથે 2 ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા હોય ત્યારે થઈ શકે છે. બરાબર, એટલે સ્ટીરિયો સેન્ટર નક્કી કરતા તમને આવડે છે, છતાં પણ આપણે એક્ઝામ્પલ સમજશું, એની અંદર શીખી લેશું. તો જો નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર, આના સૂત્ર અસમાન છેડા માટે શું છે? સ્ટીરિયો આઇસોમર બરાબર 2:n, જ્યાં n છે સ્ટીરિયો સેન્ટર,
બીજું સમાન છેડા હોય તો એના માટેના બે સૂત્ર છે. એક તો બેકી સંખ્યાના સ્ટીરિયો સેન્ટર આવતા હોય ત્યારનું સૂત્ર છે 2n-1 + 2n/2 - 1. જે પણ n શું છે સ્ટીરિયો સેન્ટર. એકી સ્ટીરિયો સેન્ટર હોય તો એના માટેનું સૂત્ર આવશે 2n-1. ફટાફટ તમે પહેલા ઇનાન્સોમર નું ક્લાસિફિકેશન લખો, પછી એકવાર આ સૂત્ર નોટ કરી જાઓ, જોઈ જાઓ. સૂત્ર નોટ કરીને એકવાર ફટાફટ એની ઉપર નજર ફેરવી દેવાની છે. પછી આપણે એક્ઝામ્પલ કરશું એટલે આનો તમને ડિટેલની અંદર કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. અત્યારે ખાલી સૂત્ર લખી જાઓ અને ફટાફટ આ લખી જાઓ. કોઈ વિદ્યાર્થી મિત્રો સાથે ન લખતા હોય, નોટ્સ ન બનાવતા હોય તો સ્ક્રીનશોટ લઈને પણ પાછળથી નોટ્સ બનાવી શકે છે. તો ફટાફટ કાં તો લખી જાઓ કા સ્ક્રીનશોટ લઈ લો. ચાલો તો નેક્સ્ટ હવે જે આપણે સૂત્ર ભણ્યા સ્ટીરિયો આઇસોમર્સ ની સંખ્યા શોધવાના, એના કેટલાક ક્વેશ્ચન જોયા કે એનો એપ્લાય કઈ રીતે થઈ શકે છે. ફરીથી એકવાર બધા જ સૂત્ર રિવાઇઝ કરાવી દઉં છું. બીજું કે આ સૂત્ર ટોટલ સ્ટીરિયો આઇસોમર માટે છે. સ્ટીરિયો આઇસોમર અવકાશીય સંઘટકો એની અંદર ભૌમિતિક પણ આવી જાય, પ્રકાશીય પણ આવી જાય. બરાબર, એ તમને ખ્યાલ હશે. સ્ટીરિયો આઇસો જે જીઓમેટ્રિકલ આઇસોમર તમે ભણો છો એ સ્ટીરિયો આઇસોમર્સ નો એક પાર્ટ છે. મતલબ આની અંદર ઇનાન્સોમર, ડાયસ્ટીરિયોમર બધું જ સ્ટીરિયો આઇસોમર માં આવી જશે. એટલે જ્યારે પણ ટોટલ સ્ટીરિયો આઇસોમર પૂછે તો એની અંદર જો કોઈ સ્ટ્રક્ચર ની અંદર જ્યોમેટ્રિકલ આઇસોમર શક્ય હોય, સીસ ટ્રાન્સ, ઈઝેડ, સીન એનપી, તો એની પણ સંખ્યા તમારે ગણવાની રહેશે, એ પણ ઇન્ક્લુડ થઈ જશે. બરાબર, તો નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર એનું સૂત્ર છે. આપણી પાસે અસમાન છેડાવાળો કોઈ કમ્પાઉન્ડ હોય તો 2n, n છે સ્ટીરિયો સેન્ટરની સંખ્યા. સમાન છેડા હોય તો એના માટે બે સૂત્ર યાદ રાખશું. બેકી સ્ટીરિયો સેન્ટર હોય તો સ્ટીરિયો આઇસોમર બરાબર 2n-1 + 2n/2 - 1. એકી સ્ટીરિયો સેન્ટર હોય તો SI સ્ટીરિયો આઇસોમર નું સૂત્ર થશે 2n-1. તો આ કેટલાક એક્ઝામ્પલ છે જેના માટે ક્વેશ્ચન તમને પૂછેલો છે કુલ સ્ટીરિયો આઇસોમર ની સંખ્યા જણાવો. આની અંદર આપણે જોઈએ છે કુલ સ્ટીરિયો આઇસોમર ની સંખ્યા. કુલ સ્ટીરિયો આઇસોમર ની સંખ્યા માટે આપણે આ સૂત્રનો ઉપયોગ કરશું. ફર્સ્ટ તમારે બે વસ્તુ ચેક કરવાની રહેશે, સમાન છેડા છે કે અસમાન છેડા. એના પછી નંબર ઓફ સ્ટીરિયો સેન્ટર n, સ્મોલ n નક્કી કરશું આપણે. સ્ટીરિયો સેન્ટર કેટલા છે. જો અસમાન છેડા હોય તો ડાયરેક્ટ એક જ સૂત્ર છે, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય. પરંતુ જો સમાન છેડા હશે તો નંબર ઓફ સ્ટીરિયો સેન્ટર n નક્કી કર્યા પછી જોવાનું રહેશે બેકી છે કે એકી. બેકી હોય તો એના માટેનું અલગ સૂત્ર છે, એકી માટેનું અલગ સૂત્ર છે. તો આવો પહેલું એક્ઝામ્પલ સોલ્વ કરીએ. સમાન છેડા કે અસમાન છેડા કઈ રીતે નક્કી કરવાનું, તો એના માટે જે છેડાના ગ્રુપ હોય ખાલી એ જ નહીં જોઈએ આપણે, આખો કમ્પાઉન્ડ જોવાનો રહેશે. આખા કમ્પાઉન્ડને વચ્ચેથી બે પાર્ટની અંદર ડિવાઈડ કરો. બંને ભાગ સરખા દેખાતા હોય તો સમાન છેડા અને સરખા ન દેખાતા હોય તો અસમાન છેડા. ખાલી છેડા સરખા હોવાથી કંઈ થવાનું નથી. આખા કમ્પાઉન્ડના બે ભાગ આપણે ડિવાઈડ કરશું. અહીંથી તમે વચ્ચેથી જોશો તો બંને પાર્ટ સરખા દેખાતા નથી, મતલબ કમ્પાઉન્ડ છે તમારો અસમાન છેડાવાળો. અસમાન છેડા માટે સ્ટીરિયો આઇસોમરની સૂત્ર છે 2n. હવે n શું છે સ્ટીરિયો સેન્ટર. સ્ટીરિયો સેન્ટર એટલે આ કમ્પાઉન્ડમાં તમારે એક તો કિરાલ સેન્ટર ગોતવાનું રહેશે. કિરાલ સેન્ટર sp3 કાર્બન એની સાથેના ચારે ચાર ગ્રુપ ડિફરન્ટ હોવા જોઈએ. એક કિરાલ સેન્ટર ગોતશું. બીજું જ્યોમેટ્રિકલ આઇસોમર પોસિબલ હોય એવું કોઈ સેન્ટર હશે તો એને પણ આપણે સ્ટીરિયો સેન્ટર કહીએ છીએ. એટલે એવા સેન્ટર જેટલા પણ પોસિબલ હોય એ જોવાના. ફર્સ્ટ આ કાર્બનની વાત કરો, આની સાથે 3 હાઇડ્રોજન ગ્રુપ જોડાયેલા છે. બીજું કે આ કાર્બનથી ક્યાંય જીઆઈ શક્ય છે નહીં. 3 હાઇડ્રોજન ગ્રુપ છે, મતલબ એ કાર્બન છે એ સ્ટીરિયો આઇસોમર દર્શાવશે નહીં, કારણ કે આ એક કિરાલ કાર્બન છે, કિરાલિટી જોવા મળશે નહીં. પછીનો જે કાર્બનની વાત કરો છો તમે, સેકન્ડ કાર્બન, એની સાથે એક ગ્રુપ જોડાયેલું છે CH3, બીજું ગ્રુપ છે હાઇડ્રોજન.
ત્રીજું ગ્રુપ છે ક્લોરીન અને ચોથા ગ્રુપમાં આ આખો પાર્ટ, મતલબ ચાર ડિફરન્ટ ગ્રુપ છે તો એને આપણે શું કહીશું? સ્ટીરિયો સેન્ટર છે. તો આ એક સ્ટીરિયો સેન્ટર થયો આપણો. ચલો ત્યાર પછી બીજું સ્ટીરિયો સેન્ટર. નેક્સ્ટ કાર્બન જો, નેક્સ્ટ કાર્બન આ જે આખો ગ્રુપ છે CH અને ડબલ બોન્ડ CH2 આખો ગ્રુપ GI જ્યોમેટ્રિકલ આઇસોમેરિઝમ દર્શાવી શકે છે? હા કે ના? જ્યોમેટ્રિકલ આઇસોમેરિઝમ માટેની કન્ડિશન શું હોય છે? આ જે કાર્બન છે એની સાથે બંને ગ્રુપ જે જોડાયેલા હશે એ કેવા હોવા જોઈએ? ડિફરન્ટ. જો સેમ હશે તો GI જોવા મળશે નહીં. અહીંયા આ જે કાર્બન છે એની સાથે તો બે ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા છે, પણ લાસ્ટ વાળો કાર્બન છે એની સાથે બે હાઇડ્રોજન જોડાયેલા છે, મતલબ એમાં GI પોસિબલ નથી. GI શક્ય ન હોય તો આ સ્ટીરિયો સેન્ટર થશે નહીં. બરાબર? આ જે પાઈ બોન્ડ છે, ડબલ બોન્ડ છે, સ્ટીરિયો સેન્ટર થવાનું નથી. તો આની અંદર સ્ટીરિયો સેન્ટર માત્ર એક જ છે, અસમાન છેડા છે. સ્ટીરિયો સેન્ટર n બરાબર કેટલા આવશે? 1. n બરાબર 1. હવે જોઈએ છે આપણે સ્ટીરિયો આઇસોમરની સંખ્યા. સૂત્ર છે 2n 2:1 એટલે આન્સર થશે 2. તમે આની અંદર વિચારી પણ શકો કયા બે સ્ટીરિયો આઇસોમર હશે, પણ આપણને ખાલી સંખ્યા પૂછેલી તો આપણે ટોટલ સ્ટીરિયો આઇસોમર બનાવવા જવાની જરૂર નથી. બાકી એવું થઈ શકે એકવાર આ જે કાર્બન છે એની સાથેના એટમ R વિન્યાસમાં જોડાયેલા હોય, મતલબ એકવાર એનો વિન્યાસ R બને. બીજી શક્યતા એ છે કે આ જે કાર્બન છે એની સાથેના ગ્રુપ S વિન્યાસની અંદર જોડાય, એટલે R અને S બે પોસિબિલિટી છે, બંને સ્ટીરિયો આઇસોમર થશે. બીજું R અને S ના બંધારણ ઉપરથી તમે નક્કી કરી શકો ડાયસ્ટીરિયોમર થશે, ઇનાન્શિયોમર થશે, શું થશે, પણ એની અંદર આપણે જવાની જરૂર નથી. આપણે ખાલી શેનાથી મતલબ છે? સ્ટીરિયો આઇસોમરની સંખ્યાથી. ઓકે, ચલો નેક્સ્ટ કમ્પાઉન્ડ સોલ્વ કરીએ. આની અંદર ફર્સ્ટ જે કાર્બન છે સ્ટીરિયો કાર્બન અથવા તો સ્ટીરિયો સેન્ટર બની શકશે નહીં, કારણ કે આની સાથે 3 હાઇડ્રોજન ગ્રુપ છે. સેકન્ડ છે આ પણ સ્ટીરિયો સેન્ટર બની શકે છે, કારણ કે એક CH3 ગ્રુપ, એક આખું ગ્રુપ છે, પછી OH છે, હાઇડ્રોજન છે, મતલબ આ એક સ્ટીરિયો સેન્ટર થયો. પછી આ પણ સ્ટીરિયો સેન્ટર થશે. 4 ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા છે, એક આખો ગ્રુપ, હાઇડ્રોજન, CH3, ક્લોરીન. લાસ્ટ વાળો કાર્બન સ્ટીરિયો સેન્ટર નહીં જાય, કારણ કે એની સાથે 3 હાઇડ્રોજન જોડાયેલા છે. ઓકે, સ્ટીરિયો સેન્ટરની સંખ્યા મળી ગઈ. હવે જોશું આપણે સમાન છેડા છે કે અસમાન છેડા. વચ્ચેથી તમે જુઓ બંને ભાગ સમાન દેખાય છે કે ડિફરન્ટ? તો કે ડિફરન્ટ, કારણ કે અહીંયા OH છે, અહીંયા ક્લોરીન છે. ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા છે, અસમાન છેડા છે. અસમાન છેડા માટે સ્ટીરિયો આઇસોમર્સની સંખ્યાનું સૂત્ર છે 2:n. n બરાબર આપણી પાસે છે 2, તો સ્ટીરિયો આઇસોમર Si બરાબર 2:2, આન્સર થશે 4. આમાં પણ 4 તમે બંધારણ બનાવી શકો છો. કઈ રીતે? તો એકવાર પહેલું માન લો કે R હોય, બીજો પણ R હોય. આ જે બીજો સ્ટીરિયો સેન્ટર છે એના રિસ્પેક્ટમાં પણ R, પછી બંને SS હોય, પછી RS હોય, પછી SR હોય. આ રીતે ડિફરન્ટ 4 પોસિબિલિટી શક્ય છે, પણ પોસિબિલિટી તમારે બનાવવા જવાની જરૂર નથી, ખાલી સંખ્યાથી મતલબ છે આપણે તો. લાસ્ટ વાળો કમ્પાઉન્ડ છે. લાસ્ટ વાળા કમ્પાઉન્ડની અંદર જે અહીંયા Cl હતો એની જગ્યાએ OH છે, મતલબ ઉપરના ગ્રુપની અંદર જેટલા પણ સ્ટીરિયો સેન્ટર હતા એ જ બે સ્ટીરિયો સેન્ટર અહીંયા થશે. એક સ્ટીરિયો સેન્ટર મળશે, આ બીજું સ્ટીરિયો સેન્ટર. બીજું કે વચ્ચેથી તમે જોશો તો બંને ગ્રુપ કેવા દેખાશે? સમાન. વચ્ચેથી આ મોલેક્યુલને તમે બે ભાગ કરી જો તો બંને ભાગ સમાન દેખાય છે, મતલબ આ છે સમાન છેડાવાળો. સ્ટીરિયો સેન્ટરની સંખ્યા n બરાબર છે આપણી પાસે 2. n બરાબર 2 હોય મતલબ એકી સંખ્યા થઈ કે બેકી? તો કે બેકી. સમાન છેડા, બેકી સ્ટીરિયો સેન્ટર, સૂત્ર થશે 2:n-1. સ્ટીરિયો આઇસોમર બરાબર 2:n-1 પ્લસ 2:n/2 -1. n બરાબર મૂકશું 2 એટલે અહીંયા 2 - 1 વચ્ચે 1 પ્લસ અહીંયા થશે 2/2
માઇનસ 1 1 માઇનસ 1 0 થઈ જાય, આન્સર થશે 2. બરાબર, બે સ્ટીરિયો આઇસોમર્સ આના શક્ય બનશે. કેલ્ક્યુલેશનમાં ક્યાં મિસ્ટેક ન થઈ? n - 1 એટલે 1 આવશે, n/2 1 - 1 0. ઓકે, બે સ્ટીરિયો આઇસોમર આમાં કેટલા પોસિબલ છે? બે. તો આ રીતે તમે નક્કી કરી શકો છો. ઇન કેસ અહીંયા કોઈ હજી એકાદો સ્ટીરિયો સેન્ટર મળે સમાન છેડા હોય તો સૂત્ર મુજબ આપણે 2n - 1. પણ હવે તમને આઈડિયા આવી જશે કે આ રીતે સોલ્વ કરવાના છે. આ વાત થઈ નંબર ઓફ ટોટલ સ્ટીરિયો આઇસોમર. આપણે જોતા હતા અત્યાર સુધી ટોટલ સ્ટીરિયો આઇસોમર કુલ કેટલા સ્ટીરિયો આઇસોમર શક્ય છે એની અંદર બધા જ આવી જાય. ઇનાન્સોમર લઈ લો, ડાયસ્ટીરિયમ લઈ લો, કોઈ પણ ઓપ્ટિકલ આઇસોમર ની વાત થઈ જાય, બધા જ આઇસોમર આની અંદર આવી જાય છે. હવે આપણે જોવાનું છે ટોટલ GI, કુલ GI ની સંખ્યા ગણવાની છે. આ જ રીતે આ ટાઈપનો ક્વેશ્ચન અહીંયા પૂછતા હતા ટોટલ સ્ટીરિયો આઇસોમર, પણ હવે તમને ટોટલ સ્ટીરિયો આઇસોમર નથી પૂછેલું, ખાલી GI પૂછેલું. બીજું કે તમને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે GI શું છે? સ્ટીરિયો આઇસોમર નો જ એક ભાગ છે. એટલે હવે આની અંદર આપણે ખાલી GI ગણશું, ઓપ્ટિકલ આઇસોમર કે બીજી જે કોઈ પોસિબિલિટી હોય એ ગણવાની નથી. તો GI માટેના પણ આવા સૂત્ર યાદ રાખવાના છે. GI માટે આ સૂત્ર જે અસમાન છેડા માટેનું છે એ સમાન રહેશે, આમાં કોઈ ફેર નહીં પડે. જ્યારે તમે ટોટલ સ્ટીરિયો આઇસોમર ગણતા હોય તોય ભલે, GI માટે પણ આનું આ જ સૂત્ર રહેશે. GI માટે n ની ગણતરી અલગ રીતે થશે. જેમ ટોટલ સ્ટીરિયો આઇસોમરમાં આપણે n લેતા હતા એ રીતે GI માટે n નહીં લઈએ. GI માટે n કોને લેવો એની વાત હમણાં એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે કરશો. અત્યારે પહેલા સૂત્ર જોઈ લે. GI ની તમે વાત કરતા હોય આના જ 4 સૂત્ર તમારે ફરીથી લખવાના છે. અહીંયા કૌંસમાં લખી દેવાનું ભૌમિતિક સમઘટકો માટે. ભૌમિતિક સમઘટકો માટે અહીંયા હવે સ્ટીરિયો આઇસોમર એની જગ્યાએ કરી દે GI. અસમાન છેડા હોય તો એનું સૂત્ર 2n જ આવશે. સમાન છેડા બેકી સ્ટીરિયો સેન્ટર તો GI નું સૂત્ર આનું આ જ આવશે. આમાં કોઈ જ ફેર નહીં પડે, અહીંયા ફેર પડશે. એકી સ્ટીરિયો સેન્ટર હોય તો GI નું સૂત્ર આપણી પાસે મળશે 2n - 1 plus 2n - 1/2. આ સૂત્ર એક બદલાશે. બાકીના પહેલા બે સૂત્ર એ ટોટલ સ્ટીરિયો આઇસોમર ગણો કે ભૌમિતિક સમઘટકો ગણો એની અંદર સેમ રહેશે. બીજું કે GI ગણશો ત્યારે n ની સંખ્યા ગણવાની મેથડ આપણી બદલાઈ જશે. આવો જોઈએ કઈ રીતે n ની સંખ્યા ગણાય. તો મિત્રો પહેલા આ એક્ઝામ્પલ લઈને તમને એકવાર ફરીથી સમજાઈ દઉં કે આમાં સ્ટીરિયો આઇસોમર અથવા તો સ્ટીરિયો સેન્ટર આપણે કોને ગણતા હતા. સ્ટીરિયો સેન્ટર એટલે કે આપણે એ રીતે જોતા હતા કોઈ કિરાલ સેન્ટર છે કે નહીં. બીજું કે અહીંયા GI પોસિબલ છે કે નહીં, મતલબ GI ના જે સેન્ટર હતા કે જ્યાંથી GI પોસિબલ હોય એને પણ ઇન્ક્લુડ કરતા હતા, અને ઓપ્ટિકલ આઇસોમરિઝમ કે અન્ય કોઈ આઇસોમર શક્ય હોય એવા સેન્ટરને પણ ઇન્ક્લુડ કરતા હતા. પણ હવે આપણે જોઈએ છે ખાલી GI. માની લો કે આનો આ જ કમ્પાઉન્ડ, આના માટે તમને ખાલી GI પૂછે તો તમે આ જે સ્ટીરિયો સેન્ટર છે એને ધ્યાનમાં લેશો નહીં, કારણ કે આની રિસ્પેક્ટમાં GI પોસિબલ નથી. હવે આપણે માત્ર તેવા સેન્ટર લઈશું કે જેના રિસ્પેક્ટમાં GI પોસિબલ હોય, કારણ કે આપણે ગણતરી જ ખાલી GI ની કરવાની છે. આવો એક એક એક્ઝામ્પલ સોલ્વ કરતા જઈએ એટલે વધારે આઈડિયા આવે. ફર્સ્ટ પહેલું જે એક્ઝામ્પલ છે આની અંદર GI ક્યાંથી પોસિબલ છે તો કઈથી આ એક સ્ટીરિયો સેન્ટર છે જ્યાંથી GI પોસિબલ છે, બરોબર. બીજું કે આ પદાર્થ સમાન છેડા છે કે અસમાન, વચ્ચેથી તમે જો બંને ભાગ સમાન દેખાય છે તો કે સમાન છેડા વાળો પદાર્થ. n સ્ટીરિયો સેન્ટર ની સંખ્યા છે 1, મતલબ એકી સ્ટીરિયો સેન્ટર. GI નું સૂત્ર શું મૂકશો 2 GI બરાબર
2 raised to n minus 1 plus 2 raised to n minus 1 by 2. બરાબર, આવો ફોર્મ્યુલા આવશે. આમાં n ની કિંમત મૂકો, n ની કિંમત મૂકીને જ્યોમેટ્રિકલ આઇસોમર કેટલા પોસિબલ છે એ જો. ચલો તો અહીંયા n ની કિંમત આપણે મૂકશું 1. n ની કિંમત 1 આવશે એટલે 1 minus 1 2 raised to 0 plus અહીંયા 1 minus 1 by 2 એટલે 2 raised to 0 by 2. 2 raised to 0 એનો આન્સર કેટલો આવે 1. આ પણ 2 raised to 0 1 એટલે ટોટલ જે gi શક્ય છે આના બે. કયા કયા બે gi શક્ય છે તમને ખબર જ છે. આના માટે બે gi પોસિબલ છે, સીસ અને ટ્રાન્સ. બે ફોર્મ પોસિબલ છે. બરાબર, તો મળી ગયા gi. ઓકે, અહીંયા પણ તો આપણે કેલ્ક્યુલેશન મિસ્ટેક થયેલી છે અને પ્રોબ્લેમ લાગતો જ. 2 raised to 2 એટલે 1 થઈ જાય, 1 minus 1 0 થઈ જાય, 2 raised to 0 એટલે એનો આન્સર 1 આવશે. 2 plus 1 ટોટલ 3 થશે. બરાબર, સુધારી નાખજો નોટ કરેલું હોય તો. ઓકે, તો આની અંદર gi ની સંખ્યા મળી ગઈ આપણને. બે gi શક્ય છે, સીસ અને ટ્રાન્સ. બરાબર, હવે નેક્સ્ટ જે ફોર્મ્યુલા છે એની વાત કરીએ. આની અંદર પહેલા તો સ્ટીરિયો સેન્ટર ઓળખી લઈએ. કયા કયા સ્ટીરિયો સેન્ટર છે? તો ફર્સ્ટ આના રિસ્પેક્ટમાં gi પોસિબલ છે કે નહીં. આ જે પાઈ બોન્ડ છે એના રિસ્પેક્ટમાં gi પોસિબલ છે કે નહીં વિચારો તમે. ઓકે, એક કામ કરો, બાકીના જે એક્ઝામ્પલ છે એ તમારી જાતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. આના સૂત્રનો ઉપયોગ કરીને સાવ સિમ્પલ વસ્તુ છે. સોલ્વ ન થાય તો પછી આગળ વિડિયો કન્ટિન્યુ કરી જો. ચલો, હું આશા રાખું છું કે તમે બધા સોલ્વ કર્યા હશે. આવો આના રિસ્પેક્ટમાં gi પોસિબલ નથી તો આ સ્ટીરિયો સેન્ટર નહીં થાય. શું કામ? આ કાર્બન એની સાથે બે હાઇડ્રોજન ગ્રુપ જોડાયેલા છે. બીજો જે પાઈ બોન્ડ છે એનો એક કાર્બન, બે ડિફરન્ટ ગ્રુપ, એક હાઇડ્રોજન ને એક આખું ગ્રુપ આવશે. આ સાઈડ એક હાઇડ્રોજન એક ક્લોરીન, મતલબ અહીંયા gi પોસિબલ છે. બીજું કે આને તમે વચ્ચેથી જો તો જે બે ભાગ દેખાય છે આ બંને સમાન દેખાય છે કે ડિફરન્ટ? તો કે ડિફરન્ટ આવશે એટલે અસમાન છેડાવાળો કમ્પાઉન્ડ થયો. તો gi નું સૂત્ર થશે gi બરાબર 2 raised to n, n બરાબર 1 આવશે. તો આમાં પણ કેટલા gi શક્ય છે? 2. ચલો નેક્સ્ટ આ જે એક્ઝામ્પલ હતો એનો જ ફરીથી જોઈએ છે. હમણાં મેં વાત કરી એમ કે જ્યારે તમે ટોટલ સ્ટીરિયો આઇસોમર જોતા હોય ત્યારે આ સ્ટીરિયો સેન્ટર છે એને ધ્યાનમાં લઈશો. પણ ખાલી gi ની વાત કરતા હોય તો આ જે સેન્ટર છે આના રિસ્પેક્ટમાં gi પોસિબલ છે? તો કે gi પોસિબલ નથી, તો આને આપણે ધ્યાનમાં લઈશું નહીં. બીજો આના રિસ્પેક્ટમાં gi પોસિબલ છે? નથી. એટલે આની અંદર એક પણ સ્ટીરિયો સેન્ટર નથી. જ્યારે પણ એક પણ સ્ટીરિયો સેન્ટર ન હોય તો આમાં gi કેટલા આવવાના? 0 અથવા તો 1 આવી શકે. આ જે કમ્પાઉન્ડ છે પોતે જ. પણ આવા ક્વેશ્ચન જનરલી તમને પૂછાશે નહીં, કારણ કે gi ના જે કેલ્ક્યુલેશનના ક્વેશ્ચન હશે એની અંદર તમને મિનિમમ એક સ્ટીરિયો સેન્ટર તો આપેલું જ હશે. તો નેક્સ્ટ ની વાત કરીએ આપણે. નેક્સ્ટ એક્ઝામ્પલ. આની અંદર કેટલા સ્ટીરિયો સેન્ટર છે? આ સ્ટીરિયો સેન્ટર થશે કે નહીં? તો એના માટે આ કાર્બન ચેક કરો, એની સાથે બે ડિફરન્ટ ગ્રુપ છે. આ એક હાઇડ્રોજન એક CH3. તો કે હા, આ કાર્બન એની સાથે એક હાઇડ્રોજન એક આખું ગ્રુપ, મતલબ બે ડિફરન્ટ ગ્રુપ છે. તો આ સ્ટીરિયો સેન્ટર થયો. આના માટે આ જે કાર્બન છે એની સાથે બે ડિફરન્ટ ગ્રુપ, આ જે કાર્બન એની સાથે પણ બે ડિફરન્ટ ગ્રુપ, મતલબ બંને સ્ટીરિયોજેનિક સેન્ટર છે. બીજું વચ્ચેથી તમે આ મોલેક્યુલને જુઓ, આ વચ્ચેથી બે ભાગ પાડી દીધા, બંને ભાગ સમાન દેખાય છે? તો કે હા, સમાન આવશે. એટલે સમાન છેડાવાળો છે. સ્ટીરિયો સેન્ટરની સંખ્યા 2 છે એટલે 2 કી. તો સૂત્ર થાય આપણી પાસે 2 raised to n minus 1 plus 2 raised to n by 2 minus 1 અને n ની કિંમત એમાં મૂકશું 2. તો gi બરાબર 2 raised to 2 minus 1. જો અહીંયા n ની કિંમત મૂકતી જવાની છે.
લખી દઉં છું એકવાર 2 - 1 પ્લસ 2 રેસ ટુ n/2 - 1 n બરાબર કેટલા મૂકશું 2 2 રેસ ટુ 2 - 1 એટલે થશે 2 રેસ ટુ 1 પ્લસ અહીંયા 2 રેસ ટુ 2/2 1 1 - 1 0 ટોટલ જ્યોમેટ્રિકલ આઇસોમર્સ કેટલા પોસિબલ બનશે 3 બરાબર. ચાલો ફટાફટ નોટ કરો પછી આગળની વાત કરીએ. ત્યાર પછી આ બે એક્ઝામ્પલ જોવાના છે આપણે. આના બંને માટે એક તો ટોટલ સ્ટીરિયો આઇસોમર્સ પણ ગણવાના છે અને ટોટલ જીઆઈ બંને વસ્તુ ગણવાની છે. આ ફર્સ્ટ એક્ઝામ્પલ છે. પહેલા વાત કરીએ આપણે ખાલી જીઆઈ માટે. સ્ટીરિયો આઇસોમર જોતા નથી, વાત કરીએ છે ઓન્લી ફોર જીઆઈ. ખાલી જીઆઈ ગણતા હોય તો માત્ર આપણે કેવા સ્ટીરિયોજેનિક સેન્ટર ધ્યાનમાં લઈશું કે જેના રિસ્પેક્ટમાં જીઆઈ પોસિબલ હોય. તો અહીંયા જીઆઈ પોસિબલ હોય એક જ પાય બોન્ડ છે, આ સ્ટીરિયોજેનિક સેન્ટર જ થશે, પણ એના રિસ્પેક્ટમાં જીઆઈ પોસિબલ થશે નહીં. માત્ર આના રિસ્પેક્ટમાં જીઆઈ પોસિબલ છે કે નહીં એ જોવા માટે આપણે આ બંને કાર્બન ચેક કરશું. આની સાથેના ડિફરન્ટ ગ્રુપ હોય તો જીઆઈ પોસિબલ છે, નહીં તો નથી. તો ફર્સ્ટ કાર્બન એક હાઇડ્રોજન, બીજો આખો ગ્રુપ, બીજો કાર્બન એક હાઇડ્રોજન એક CH3, મતલબ બે ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા, જીઆઈ પોસિબલ છે. આ એક સ્ટીરિયોજેનિક સેન્ટર થશે. એક સ્ટીરિયોજેનિક સેન્ટર, બીજો મોલેક્યુલને તમે વચ્ચેથી બે ભાગમાં વહેંચી દો, બંને ભાગ સમાન દેખાશે તો કે નહીં, મતલબ અસમાન છે. જીઆઈ નું સૂત્ર છે 2n, n બરાબર 1, 2n, તો જીઆઈ કેટલા થશે 2. હવે વાત કરીએ ટોટલ સ્ટીરિયો આઇસોમર SI માં મિત્રો આ જે પહેલું સ્ટીરિયોજેનિક સેન્ટર છે જેની સાથે 4 ડિફરન્ટ ગ્રુપ જોડાયેલા છે એને પણ ધ્યાનમાં લઈશું. સાથે સાથે જે ગ્રુપ જીઆઈ દર્શાવે છે એને પણ ધ્યાનમાં લેવું પડશે. શું કામ? કારણ જીઆઈ છે સ્ટીરિયો આઇસોમરનો જ એક ભાગ છે. જ્યારે તમે ટોટલ સ્ટીરિયો આઇસોમર ગણો છો તો એની અંદર જીઆઈ પણ ઇન્ક્લુડેડ હોય છે. મતલબ આ બંને સ્ટીરિયો સેન્ટર થશે. મોલેક્યુલ તો એ અસમાન છેડાવાળો છે, એ તો આપણને ખબર છે, જીઆઈ માં જોયું તો અસમાન છેડા જ રહેશે, એમાં કોઈ ફેર નહીં પડે. બીજું નંબર ઓફ સ્ટીરિયો આઇસોમર, જ્યારે આપણે ભૌમિતિક સમઘટકો પહેલાની વાત કરી હતી ટોટલ સ્ટીરિયો આઇસોમર, એના માટે પણ અસમાન છેડાનું સૂત્ર તો આ જ છે 2n. અહીંયા n ની સંખ્યા બદલાઈ જશે 2n, n બરાબર કેટલા થઈ જશે 2. તો ટોટલ જે સ્ટીરિયો આઇસોમર શક્ય છે એ થશે 4. જીઆઈ 2 જ શક્ય છે, સીસ ટ્રાન્સ, અને ટોટલ સ્ટીરિયો આઇસોમર અને આવા મળશે કાં તો r સીસ હોય, એક અહીંયા r હશે, અહીંયા સીસ, બીજું અહીંયા s, સોરી પહેલા અહીંયા r નો r રાખીએ, અહીંયા ટ્રાન્સ કરી દે r ટ્રાન્સ, મતલબ આ ભાગ ટ્રાન્સફોર્મમાં હશે, આ ભાગ s r માં હશે. હવે બીજી પોસિબિલિટી s અને સીસ, s અને ટ્રાન્સ, મતલબ આ s વિન્યાસ ધરાવતું હશે, આ સીસ હશે, આ s વિન્યાસ ધરાવતું હશે, આ ટ્રાન્સ હશે. આ રીતે 4 અલગ અલગ સ્ટીરિયો આઇસોમર્સ શક્ય છે. જ્યારે ખાલી તમે જીઆઈ ની વાત કરો તો rs જોવાનું નહીં આવે, એમાં ખાલી શું આવશે સીસ ટ્રાન્સ. આ રીતે નક્કી થાય. સેમ આ જ કમ્પાઉન્ડ માટે તમારે ખાલી સંખ્યા કહેવાની છે, આ પોસિબિલિટીની ચિંતા કરવાની જરૂર નથી. ખાલી સંખ્યા ફટાફટ વિડિયો સ્ટોપ કરીને જણાવો. આવો સોલ્યુશન જોયા. પહેલા તો મોલેક્યુલ અને તમે વચ્ચેથી બે ભાગની અંદર વહેંચી દો, સમાન દેખાય છે તો કે નહીં દેખાય? કારણ એક તો ક્લોરીનની પોઝિશન અલગ અલગ છે, બીજો અહીંયા દ્વિબંધ છે, આ સાઈડ દ્વિબંધ આવશે નહીં. વચ્ચેથી બે ભાગમાં આપણે વહેંચશું તો છેડા ડિફરન્ટ આવશે, સમાન આવશે નહીં. અસમાન છેડાવાળો કમ્પાઉન્ડ છે, એના માટે પહેલા જીઆઈ 2n અને પછી ગણશું સ્ટીરિયો આઇસોમર, એનું સૂત્ર પણ 2n જ આવશે, પણ n ની સંખ્યા બદલાઈ જશે. પહેલા જોઈએ જીઆઈ ખાલી ક્યાં શક્ય છે તો કે અહીંયા આ કાર્બન, એની સાથે બે ડિફરન્ટ ગ્રુપ, એક હાઇડ્રોજન અને એક આખો ગ્રુપ.
આ કાર્બન એની સાથેના પણ એક હાઇડ્રોજન એક આખું ગ્રુપ, મતલબ બે ડિફરન્ટ ગ્રુપ છે, તો આ Gi દેખાડશે. Gi માટે n મળ્યું 1, તો Gi ની સંખ્યા 2:1 બરાબર થશે 2. હવે ટોટલ સ્ટીરિયો આઇસોમર Si જોઈ લે. આ ગ્રુપ 3 કાર્બન ને સ્ટીરિયો સેન્ટર થાય, આની સાથેના બે હાઇડ્રોજન બે ગ્રુપ સમાન છે એ પણ નહીં થાય. આ કાર્બન સાથે 4 ડિફરન્ટ ગ્રુપ છે, તો કે આ સ્ટીરિયો સેન્ટર થશે. એક હાઇડ્રોજન ક્લોરીન આખો ભાગ અને આ આખો ભાગ, આ તો છે જ તે. અને હવે આની વાત કરીએ, આની સાથે પણ હાઇડ્રોજન ક્લોરીન CH3 અને આખો ભાગ, મતલબ 4 ડિફરન્ટ ગ્રુપ. આ નહીં થાય. કેટલા મળ્યા ટોટલ સ્ટીરિયો સેન્ટર? 3. 2:3 આન્સર શું આવશે? 8. આની અંદર 8 પોસિબિલિટી છે. પોસિબિલિટી બનાવવાની જરૂર નથી, ખાલી આપણે સંખ્યાથી મતલબ છે. તો આ રીતે મિત્રો ટોટલ સ્ટીરિયો આઇસોમર કાં તો ખાલી Gi કાં તો Gi એની ગણતરી થઈ શકે છે. બરાબર, કન્ફ્યુઝ નહીં થવાનું. Gi માટે n કઈ રીતે ગણો, સ્ટીરિયો સેન્ટર માટે Si સ્ટીરિયો આઇસોમર માટે n કઈ રીતે ગણવો એનું ખાસ ધ્યાન રાખવાનું. બાકી સૂત્ર બેને સમાન જેવા છે, એક જ સૂત્ર ડિફરન્ટ આવે છે. અહીંયા Si માટે સૂત્ર છે 2n-1. તો આજના લેક્ચરની અંદર આપણે શું જોયું તો કે ટોટલ સ્ટીરિયો આઇસોમર, જ્યોમેટ્રિકલ આઇસોમર કઈ રીતે ગણે એની વાત કરી, અને બીજું હતું કે ઇનાન્સોમરના ટાઈપ, બે ટાઈપની વાત કરી. હવે આઇસોમરિઝમનો એકમાત્ર ટોપિક બાકી છે, કોન્ફોર્મેશનલ આઇસોમર્સ, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરશું. ત્યાં સુધી તમે આ લેક્ચર્સ વધારે વાર રિવાઇઝ કરો. બીજું નોટ્સ તમારી જાતે બનાવતા રહો, વધારે ને વધારે ક્વેશ્ચન પ્રેક્ટિસ કરતા રહો.